વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે ઠંડો ઠંડો ફ્રૂટ સલાડ બનાવીશું। તેને ફ્રૂટ કસ્ટર્ડ પણ કહેવામાં આવે છે, જે ખૂબ જ ટેસ્ટી છે અને ખાવામાં લો કેલેરી તો પણ ખૂબ જ હેલ્ધી છે। ફ્રૂટ કસ્ટર્ડની અંદર ઘણું બધું ફ્રૂટ અને દૂધ નાખીને બનાવવામાં આવે છે અને બાળકોને તો આ ખૂબ જ પસંદ આવે છે અને આ રેસીપી ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે। તો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 1 લીટર દૂધ લીધેલું છે, જરૂર પ્રમાણે ખાંડ, અત્યારે મેં 150 ગ્રામ ખાંડ લીધેલી છે, 3 ચમચી વેનીલા કસ્ટર્ડ પાવડર। પહેલા આપણે દૂધને ગરમ થવા મૂકીશું અને થોડું દૂધ આપણે કસ્ટર્ડ પાવડરમાં ઠંડુ થોડું નાખીશું। બરાબર મિક્સ કરી લઈએ જેથી તેમાં ગુઠલી ના રહે। કસ્ટર્ડ પાવડરની અંદર આપણે દૂધને આ રીતે ઠંડુ જ નાખવાનું, જેથી તે બરાબર મિક્સ થઈ જાય। આ રીતે વેનીલા પાવડર બરાબર દૂધની અંદર મિક્સ કરી લેવાનો છે। હવે આ મિક્સ થઈ ગયું છે। હવે આપણે દૂધ ગરમ થવા માટે મૂકી દઈએ। હવે એક કડાઈની અંદર દૂધ નાખીશું ગરમ થવા માટે। દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લઈએ અને તેને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું। હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે। હવે તેમાં આપણે ખાંડ નાખીશું। હવે બધું બરાબર મિક્સ કરી લઈએ। ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો। હવે બધું બરાબર મિક્સ કરી લઈએ। હવે દૂધ અને ખાંડ બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં આપણે દૂધમાં જે કસ્ટર્ડ પાવડરનું મિક્સ કરેલું છે તે નાખીશું। આ રીતે બરાબર મિક્સ કરી લઈએ, ત્યારબાદ તેને એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ। અત્યારે મેં 1 લીટર દૂધમાં 3 ચમચી કસ્ટર્ડ પાવડર નાખેલો છે। તમને જે રીતે ઘટ જોઈએ એ રીતે તમે કસ્ટર્ડ પાવડર નાખી શકો છો। હવે આ દૂધને આપણે 2 થી 3 મિનિટ માટે આ રીતે એકદમ સ્લો ગેસ પર ઉકાળી લઈશું। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આપણું આ કસ્ટર્ડવાળું દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે। તેને આપણે નીચે ઉતારી લઈએ। હવે આપણે કસ્ટર્ડ દૂધને આ જ રીતે થોડું ઠંડુ કરી લઈશું। હવે આ કસ્ટર્ડ ઠંડુ થઈ ગયું છે, તેને એક બાઉલમાં લઈ લીધેલું છે। હવે આ ફ્રૂટ લીધેલું છે, જેમાં ચીકુ, દાડમના દાણા, સફરજન, બનાના, કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ, આ બંને દ્રાક્ષ કાપીને લીધેલી છે। એપલને પણ કાપી લીધેલું છે, ચીકુ પણ કાપી લીધેલું છે, બનાના પણ કાપી લીધેલું છે। તમને જે પ્રમાણે ફ્રૂટ ગમતા હોય એ રીતે તમે લઈ શકો છો। હવે બધું જ ફ્રૂટ આપણે કસ્ટર્ડ દૂધની અંદર એડ કરીશું, જેમાં દાડમના દાણા, ચીકુ, સફરજન, કેળા, ફ્રૂટ બધું તમને જે રીતે પસંદ હોય એ રીતે પ્લસ માઇનસ કરી શકો છો। જે વધારે પસંદ હોય તે વધારે લઈ શકો છો। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। બધું બરાબર મિક્સ થઈ ગયું છે। હવે ફ્રૂટ સલાડને આપણે 2 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી તે એકદમ ઠંડુ ઠંડુ થઈ જાય। તો 2 કલાક પછી આપણું ફ્રૂટ સલાડ સર્વિંગ માટે તૈયાર છે। તો તમે આની અંદર આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો। આમાં તમને ભાવતા કોઈ પણ ફ્રૂટ એડ કરી શકો છો અને આ સિઝનેબલ ફ્રૂટમાંથી બનાવી શકાય છે। તો આ ફ્રૂટ સલાડ તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।